હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું બાજરીનો ભરેલો રોટલો। તો પહેલાં આપણે સ્ટફિંગ બનાવીશું। તો સ્ટફિંગ બનાવવા મેં અહીંયા કઢાઈમાં 1 ચમચી જેટલું જ ઘી લીધું છે। એક થોડું જ ઘી લેવાનું, વધારે નહીં લેવાનું। એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું અને એમાં આદુ, મરચાં અને લસણને મેં અધકચરા વાટી લીધા છે, એ એડ કરી દઈશું ને એને થોડી વાર સાતળી લઈશું। તો આદુ મરચાં સંતળાઈ ગયા છે। હવે મેં આ લીલી ડુંગળી લીધું છે, એનો આ સફેદ ભાગ છે। જેટલી 3 મેં લીલી ડુંગળી લીધેલી, એનો આ સફેદ ભાગ આપણે એડ કરી દઈશું। તમે લીલું લસણ નાખતા હોય તો લીલા લસણનો સફેદ ભાગ પણ આ ટાઈમે એડ કરી દેવાનો। એને થોડી વાર આપણે ચડવા દઈશું। હવે લીલી ડુંગળીનો આ ગ્રીન ભાગ છે એ પણ આપણે એડ કરી દઈશું। એને પણ થોડું આપણે સાંતળી લઈશું। એની સાથે મેં અહીંયા 2 કપ જેટલી લીલી મેથી લીધી છે, એને કટ કરી ધોઈ અને કોરી કરી લીધી છે, એ આપણે એડ કરી દઈશું। બધું મિક્સ કરી લઈશું। હવે એમાં આપણે મસાલા કરીશું। તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું। 1 ચપટી હળદર એડ કરીશું। આપણે ગ્રીન કલર રાખવાનો છે એટલે 1 ચપટી જ આપણે હળદર એડ કરીશું। અને મેં લીલા મરચાં એડ કરેલા તીખા, એટલે મેં અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું। તમે જેવી તીખા જોઈએ એ પ્રમાણે તમારે એડ કરવાનું। બધું મિક્સ કરી લઈશું। થોડી વાર આપણે મેથીને ચડવા દઈશું। તો આપણી મેથી ચડી જ જવા આવી છે। હવે એમાં આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને થોડા ફ્રેશ લીલા દાણા એડ કરીશું। હવે બધું સરસ મિક્સ કરી લઈશું। ધાણા જીરું પાવડર આ રીતે લાસ્ટમાં નાખશું તો થોડું ઘણું મોઇશ્ચર હશે અંદર આપણા મેથીમાં, તો એ સુકાઈ જશે। હવે આપણું સ્ટફિંગ તૈયાર છે। તો સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ। તો મેં અહીંયા 1 કપ બાજરીનો લોટ લીધો છે ને મેં આ 1 કપ પાણી લીધું છે। મને મીઠું પાણીમાં ફાવે છે એટલે હું મીઠું પાણીમાં એડ કરી દઈશ। તમે જો લોટમાં ફાવે તો તમે લોટમાં પણ એડ કરી શકો। તો મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું। તો હવે થોડું થોડું પાણી એડ કરી આપણે જેવા રોટલા બનાવવા લોટ બાંધીએ એ રીતનો આપણે લોટ તૈયાર કરીશું। બહુ ઢીલો લોટ ના થઈ જાય એ ધ્યાન રાખવાનું। લોટ આ રીતે ભેગો થાય પછી એને આ રીતે આપણે મસળી લઈશું। જેટલા લોટને મસળશું વધારે એટલો આપણો રોટલો મીઠો બનશે। તો આ રીતે આપણે 5 મિનિટ જેવો લોટને મસળી લઈશું। તો આપણો લોટ મસળાઈ ગયો છે। હવે આના આપણે 2 ભાગ કરી દઈશું। તો આ રીતે આપણે નાની સાઈઝના રોટલા બનાવવાના છે, એટલે આપણે આ રીતે સરસ ગોળ કરી દઈશું પહેલાં। હવે આપણે આ રીતે ગોળ કટોરી જેવું કરી દઈશું। આ રીતે આપણે વચ્ચેથી જાડું રાખવાનું અને આ ધાર છે આપણે આ રીતે પતલી કરવાની। હવે એમાં આપણે સ્ટફિંગ ભરીશું। તો મેં અહીંયા આટલું 2 ચમચી જેટલું આપણે સ્ટફિંગ ભરીશું। હવે આ રીતે પ્રેસ કરી આપણે સરસ પાછું લુવા જેવું તૈયાર કરી દઈશું। આ રીતે આપણે ફરી પાછું લુવા જેવું તૈયાર કરી દઈશું। હવે આને તમને આ રીતે હાથે ફાવે તો હાથે, ને તો પછી આ રીતે નીચે લોટ એડ કરી ને આપણે આ રીતે પણ થેપી શકીએ। આ રીતે આપણે થેપી લઈશું। તો આપણો રોટલો સરસ થેપાઈ ગયો છે। હવે આપણે એને શેકવા મૂકી દઈશું। તો માટીની તાવડી મેં ગરમ કરવા મૂકી દીધી છે।
એમાં આપણે રોટલાને એડ કરી દઈશું. અને આ રીતે આ જે લોટ આપણે લીધેલો કોરો થેપવા માટે એ આ રીતે પાણીથી આપણે લગાવીને ભીનો કરી દઈશું. હવે નીચેથી થોડો શેકાવા દઈશું. હવે આપણે રોટલાને પલટાવી લઈશું. હવે નીચેથી શેકાવા દઈશું. તો હવે આ નીચેથી સરસ શેકાઈ ગઈ છે. હવે પલટાવી દઈશું. તો આપણો રોટલો આ નીચે પણ સરસ શેકાઈ ગયો છે અને ફૂલી પણ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને રોટલાને પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો સરસ અંદર સ્ટફિંગ આખા રોટલામાં અંદર આવી ગયું છે અને આપણો આ ભરેલો રોટલો તૈયાર છે. આ રોટલા સાથે કોઈ પણ શાક ના હોય તો પણ એ એટલો જ મીઠો લાગે છે આ રોટલો. તો તૈયાર છે આપણો આ બાજરીનો ભરેલો રોટલો. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.